વેલકમ વિદ્યાર્થી મિત્રો. તો સેકન્ડ પાર્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ફર્સ્ટ પાર્ટની અંદર આપણે ઓટોમેટિક્સ વિશે માહિતી મેળવી હતી કે જેની અંદર આપણે વાત કરી હતી કે કેપ્સ્ટન અને ટ્રેડ લેથ વર્કહોલ્ડિંગ ડિવાઇસીસ વિશે, ત્યારબાદ સિંગલ સ્પિન્ડર ઓટોમેટ્સ વિશે, તેમાં કઈ કઈ પદ્ધતિ યુઝ થાય છે, બરાબર છે, કે જેની અંદર મશીન ટૂલ્સમાં ઓટોમેશનના 3 પ્રકાર બતાવેલા છે. એના વિશે પણ આપણે માહિતી મેળવી. ત્યારબાદ હવે આપણે જોવાના છે સિંગલ સ્પિન્ડલ ઓટોલેથની રચના. હવે આપણે વાત કરી પ્રમાણે કે સિંગલ સ્પિન્ડલ, મલ્ટી સ્પિન્ડલ અને સ્પેશિયલ પર્પઝ, આ 3 વિશે આપણે અત્યારે જોવાના છે. તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરીશું સિંગલ સ્પિન્ડલ વિશે. તો સિંગલ સ્પિન્ડલ ઓટોમેટિક જે લેથ છે ખૂબ જ વપરાતું જનરલ પ્રકારનું પર્પઝ મશીન છે મિત્રો. તેમાં કેમ ઓપરેટેડ સિસ્ટમ આપેલી હોય છે. તેના દ્વારા સ્ટેપ ટર્નિંગ, થ્રેડિંગ, ટેપર ટર્નિંગ, ઇન્ટરનલ થ્રેડિંગ અને ડ્રિલિંગ જે ઓપરેશન તૈયાર થતાં નાની સાઇઝના જોબને ઝડપથી ચોકસાઈપૂર્વક ઉત્પાદન કરી શકાય છે મિત્રો. તો આપેલી ક્રમિક રીતે મહત્વની પ્રોસેસ પ્રક્રિયાઓ નીચે મુજબ થઈ શકે છે મિત્રો. આ જે છે સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ્સ, એને પણ નીચે મુજબની છે આ પ્રક્રિયાઓ થઈ શકે છે મિત્રો. તમે જોઈ શકો કે સિંગલ સ્પિન્ડલ ઓટોમેટની આપી છે, જેની અંદર ફક્ત તમે એક જ સ્પિન્ડલે તમે જોઈ શકો છો, એટલા માટે એને શું કહેવામાં આવે છે, સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ્સ. એના પર આપણે મિત્રો નીચેની જે પ્રક્રિયાઓ છે 4 એ કરી શકીએ છીએ. તો પહેલું એ છે કે સ્પિન્ડલ જે છે એની સ્પીડમાં, દિશા અને રિવોલ્યુશનમાં જરૂરી ફેરફાર ઓટોમેટિક રીતે કરી શકાય છે મિત્રો. રિવોલ્યુશન ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ બંને દિશામાં ફેરવી શકાય છે, તથા સ્પીડ પણ જરૂરિયાત મુજબ એડજસ્ટ કરી શકાય છે. એના પછી નંબર 2 પર છે બાર ફીડિંગ મિકેનિઝમ, અથવા તો સળિયા સ્વરૂપમાં આવતું રો મટીરિયલ ઓટોમેટિક ક્લેમ્પ અને અનક્લેમ્પ કરી શકાય છે મિત્રો. આપણું જે રો મટીરિયલ છે જે ફીડ થવાનું છે અંદર, એ ઓટોમેટિકલી ક્લેમ્પ અને અનક્લેમ્પ થઈ શકે છે એની અંદર. ત્યારબાદ ત્રીજું છે ટ્રાન્સફર ફીડિંગ ઓફ ટૂલ પણ ઓટોમેટિક થાય છે. ટ્રાન્સફર ફીડિંગ પણ તમે આપી શકો છો ઓટોમેટિક એને. અને ચોથું છે ટરેટનું ઇન્ડેક્સિંગ પણ ઓટોમેટિક સિંક્રોનાઇઝ રીતે થાય છે. ટરેટ જે છે આપણો હેક્ઝાગોનલ, એનું જે સિંક્રોનાઇઝેશન છે એ પણ તમારે શું થાય છે, ઓટોમેટિક થાય છે મિત્રો. તો સિંગલ સ્પિન્ડલ ઓટોમેટિક લેથમાં ઓટોમેટિક એક્શન મેળવવા માટે સિલિન્ડ્રિકલ કેમ્સ અને ઓક્સિલરી શાફ્ટ દ્વારા સંચાલિત થાય છે મિત્રો. તેનાથી વિવિધ કેમ્સ દ્વારા ફ્લેટ, સ્પિન્ડલ, ટરેટ વગેરે સિંક્રોનાઇઝ અને કંટ્રોલ મોશન પ્રાપ્ત થાય છે મિત્રો. તો એક બેઝિક એક પ્રિન્સિપલ આપણે છે તમને સિંગલ સ્પિન્ડલ ઓટોમેટિક લેથનો વર્કિંગ પ્રિન્સિપલ્સ. આ જે સિંગલ સ્પિન્ડલ ઓટોમેટિક લેથનું આખું કાઇનેમેટિક્સ તમને આપેલું છે કે કઈ જગ્યાએ કયા પાર્ટ છે, કઈ રીતે જોડાણ કરેલું છે, એ દરેક વસ્તુ તમે જોઈ શકો છો. તો સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ લેથ થિયરી ઓફ મશીનના સિદ્ધાંતો પર મિત્રો કામ કરે છે. તેનું ઓટોમેશન પ્યોરલી મિકેનિકલ પ્રકારનું છે, જેમાં ટ્રાન્સમિશન ગિયર્સ હોય છે, કેમ્સ હોય છે, જેના મિકેનિઝમ હોય છે, ટ્રીપ ડોગ વગેરેનો ઉપયોગ કરી સ્વયં સંચાલિત મેળવી શકે. તો મિત્રો સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ લેથનું કાઇનેમેટિક્સ અથવા હલનચલન કુલ 5 પ્રકારની મિકેનિઝમ હોય છે. તો કઈ 5 વસ્તુ એની અંદર ઓટોમેટિક થાય છે? તો સ્પિન્ડલની સ્પીડમાં ફેરફાર, બીજું છે બાર ફીડિંગ મિકેનિઝમ, ત્રીજું છે ટ્રાન્સફર ટૂલ ફીડ, ચોથું છે ટરેટ પર માઉન્ટ કટિંગ ટૂલની ફીડ, અને પાંચમું છે ટરેટ ઇન્ડેક્સિંગ મિકેનિઝમ. હવે આ 5 પ્રકારનું હલનચલન છે એ સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ લેથની અંદર થાય છે તમારું 5 પ્રકારની મિકેનિઝમમાં. તો મેઇન મોટરથી મિકેનિકલ પાવર તમારો ઉત્પન્ન થાય છે. તેને શું મિત્રો વી બેલ્ટ દ્વારા ગિયર બોક્સમાં ટ્રાન્સમિટ કરવામાં આવે છે, અને અહીંયાથી મિકેનિકલ પાવર 2 વિભાગમાં વિભાજિત થાય છે. શાફ્ટ 1 પર આવેલા ગિયર્સમાં ક્લચ દ્વારા જાય છે. આ જ મેઇન મોટરનો પાવર ઉપર આપેલ ઓક્સિલરી શાફ્ટમાં પણ જાય છે, જેથી ગિયર મારફતે વિવિધ પ્રકારની સિલિન્ડ્રિકલ કેમ્સને એક્ચ્યુએશન તમારું મળે છે મિત્રો. અને મિત્રો તમે જોઈ શકો છો કે મેઇન પાવર છે ગિયર બોક્સ મારફતે ક્લચ દ્વારા તમારા એક શાફ્ટ ઉપર જાય છે, અને બીજો પાવર છે ગિયર દ્વારા ઉપરના શાફ્ટ ઉપર તમારો પાવર જાય છે. હવે આપણે 5 મિકેનિઝમ વિશે બેઝિકમાં થોડું આપ્યું છે, જોઈશું.
તો પહેલો બી છે આપણને કે સ્પિન્ડલની જે સ્પીડ છે એમાં ફેરફાર કઈ રીતે થાય છે. તો મોટા જથ્થામાં પરંતુ મર્યાદિત રેન્જવાળા જોબને કુલ 3 સ્પીડ પૂરી પાડે છે: હાઈ સ્પીડ, લો સ્પીડ અને રિવર્સ સ્પીડ. શાફ્ટ 1 અને શાફ્ટ 2 પર માઉન્ટ કરેલ સ્પ્રોકેટ વેલ મારફતે વિવિધ 3 પ્રકારની સ્પિન્ડલ સ્પીડ આપી શકાય છે મિત્રો. સ્પિન્ડલ સ્પીડ કઈ કે જેમાં આપણે જોબ ફિટ કર્યો છે એ સ્પિન્ડલની વાત છે. એના પછી બાર ફીડિંગ મિકેનિઝમ. બાર ફીડિંગ એટલે કે તમારું જે રો પીસ મટીરિયલ છે એને કેવી રીતે અંદર લાવવું, બરાબર ને. તો રો મટીરિયલ બાર સ્ટ્રોકને ફીડ કરવા માટે મિકેનિઝમ વપરાય છે. તેમાં સ્ક્રૂ ઓપરેટર કલેટ ઓટોમેટિક ખુલે છે અને બારની જરૂર લંબાઈ સુધી પુશ કરવામાં આવે છે અને ત્યારબાદ કોલેટ બારને ક્લેમ્પ કરે છે મિત્રો. તો આ તે તમારી બાર ફીડિંગ મિકેનિઝમ. એના પછી ત્રીજા આવે છે મિત્રો ટ્રાન્સફર ટૂલ ફીડ. તો તેના દ્વારા કટિંગ ટૂલની પ્રીસેટ મોશન્સ તેમાં ક્રમાંક મુજબ પ્રાપ્ત થાય છે. એક ટૂલનું મશીનિંગ સાયકલ પૂરું થાય ત્યારે બીજા ક્રમે આવતા ટૂલને મોશન મળે છે. આ મોશન માટે કેમ શાફ્ટની રોટેશન ખૂબ જ ધીમી હોય છે, જે એક રોટેશન પ્રતિ મશીનિંગ સાયકલ જેટલી હોય છે મિત્રો. અને આમાં શું છે મિત્રો કે જે તમારું ટૂલ છે એના અલગ અલગ પ્રકારની મોશન પ્રાપ્ત કરવા માટે ટ્રાન્સફર ટૂલ ફીડ આપવામાં આવે છે. ચોથું છે તમારું ટરેટ પર માઉન્ટ કરેલ કટિંગ ટૂલની ફીડ. ટરેટ જે છે તમારે એના પર જે ટૂલ માઉન્ટ કરેલા હોય છે 6 જેટલા ટૂલ, એની ટૂલની ફીડ કેવી રીતે આપવામાં આવે છે. તો 6 ખાંચાવાળી સિંગલ પ્લેટ કેમ દ્વારા ટરેટ ઉપર માઉન્ટ કરેલ 6 ટૂલ્સની રેટ ઓફ ફીડ, લેન્થ ઓફ ટ્રાવેલ અને તેનો અંતિમ પોઈન્ટ મળે છે. આ કેમના રોટેશન સ્પીડ કેમ શાફ્ટ જેટલી હોય છે મિત્રો. તો ટરેટ પર માઉન્ટ કરેલા જે કટિંગ ટૂલ છે એમને પણ ફીડ જે છે એ તમારા કેમ દ્વારા આપવામાં આવે છે મિત્રો. હવે છેલ્લી છે તમારી ટરેટ ઇન્ડેક્સિંગ મિકેનિઝમ. તો ટરેટ ઇન્ડેક્સિંગ મિકેનિઝમ માટે જેનેવા મિકેનિઝમનો ઉપયોગ થાય છે મિત્રો. આ વસ્તુ ખાસ યાદ રાખજો કે ભાઈ ટરેટ ઇન્ડેક્સિંગ મિકેનિઝમ છે એના માટે જેનેવા મિકેનિઝમનો ઉપયોગ થાય છે. અને જેનેવા મિકેનિઝમ 6 રેડિયલ ખાંચાવાળી ડિસ્ક પ્લેટ છે જે તમે આકૃતિમાં જોઈએ છે. સિંગલ સ્પિન્ડલ લેથ નાની સાઇઝના મર્યાદિત ડિઝાઇનવાળા પાર્ટ્સનું મોટાભાગે ઉત્પાદન કરવા માટે વપરાય છે. જે સિંગલ સ્પિન્ડલ આપણે ત્યાં જોયું એ જોઈએ કે સાઇઝમાં નાના જોબ હોય તો એનું મોટાભાગે ઉત્પાદન કરવાનું હોય તો એના માટે તમે યુઝ કરી શકો છો. હવે એની જે ક્વોલિટી યુઝ થાય છે એની આપણે એક રચના આપેલી છે, બરાબર. તમે જોઈ શકો છો કે સિલિન્ડ્રિકલ પાર્ટ્સ અથવા તો બાર સ્ટ્રોક મટીરિયલને લેથ પર ઝડપથી માઉન્ટ કરવા માટે કોલેટનો ઉપયોગ વર્ક હોલ્ડિંગ ડિવાઇસ તરીકે થાય છે મિત્રો. જે જરૂર પડે ટૂલને હોલ્ડિંગ ડિવાઇસ તરીકે પણ વાપરી શકાય છે. કોલેટ ખૂબ જ સાદી છતાં ખૂબ જ ઉપયોગમાં આવતી ડિવાઇસ છે અને આધુનિક ઓટોમેટિક તેમજ સીએનસી પ્રકારના લેથમાં બહોળા પ્રમાણમાં તેનો ઉપયોગ જોવા મળે છે. તો કોલેટનો ઉપયોગ ખૂબ જ વધુ જોવા મળે છે મિત્રો. તમારા પીસને ખાસ હોલ્ડ કરવા માટે એનો યુઝ થાય છે. કોલેટની તમને રચના આપી છે. આ છે તમારું કોલેટ, આ છે કોલેટ એડેપ્ટર, હેડસ્ટોક, ડ્રો બાર. કે તમારું જે મટીરિયલ છે રો મટીરિયલ એ તમારું હેડસ્ટોક મારફતે કોલેટ એડેપ્ટરની અંદર આવે છે. ત્યાંથી કોલેટ એને એડેપ્ટ કરે છે, એટલે કે પકડી રાખે છે તમારા જે મટીરિયલ છે એને. તો કોલેટ ચેકિંગ સિસ્ટમમાં મુખ્ય 3 ભાગ છે: કોલેટ, કોલેટ એડેપ્ટર અને ડ્રો બાર. હેડસ્ટોક સ્પિન્ડલમાં સૌપ્રથમ કોલેટ એડેપ્ટર બેસાડીને તેમાં 3 અથવા 4 સ્પ્લિટ પાડેલ કોલેટ બેસાડવામાં આવે છે મિત્રો. તો સૌથી પહેલાં શું થાય છે મિત્રો કે તમારું કોલેટ એડેપ્ટર છે એને હેડસ્ટોકની અંદર બેસાડી દેવામાં આવે છે અને ત્યારબાદ કોલેટ એની અંદર બેસાડવામાં આવે છે. કોલેટના છેડે આવેલ થ્રેડમાં પાછળથી નાખેલ ડ્રો બાર કોલેટને ટાઈટ કરે છે. તેથી કોલેટનો મુખ્ય સિલિન્ડ્રિકલ બાર બિલકુલ ટાઈટ થઈ જાય છે. હવે કોલેટનો ઉપયોગ જે છે એ આપણે જોયું પ્રમાણે કે સિલિન્ડ્રિકલ પ્રકારના વર્કપીસ છે એને પકડવા માટે તમારે થાય છે. તો આપણે જોઈશું કોલેટના ફાયદા શું છે મિત્રો. એક્ઝામમાં તમારા 2 કે 3 માર્ક્સની અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે કે કોલેટના વિવિધ પ્રકારના ફાયદા જણાવો. તો કોલેટ જે છે 3 જો યુનિવર્સલ ચક અને 4 જો
ઇન્ડિપેન્ડન્ટ ચક કરતાં વધુ ઝડપી ચકિંગ પદ્ધતિ છે. ચકિંગ પદ્ધતિ એટલે પકડવાની પદ્ધતિ છે. કોલેટ છે વર્કપીસનું સેલ્ફ સેન્ટરિંગ કરે છે, એટલે એની જાતે એને સેન્ટરમાં લાવે છે. ત્રીજું, કોલેટ છે વર્કપીસનું ખૂબ જ પ્રિસાઇઝ સેન્ટરિંગ કરે છે. ચોથું, ખૂબ જ સ્ટ્રોંગ ક્લેમ્પિંગ કરે છે. પાંચમું, મશીનિંગ દરમિયાન લૂઝ થતું નથી એનું ક્લેમ્પિંગ. અને છઠ્ઠું છે કે નાના ડાયામીટરવાળા વર્કપીસ માટે કોલેટ ખૂબ જ ઉપયોગી છે. કોલેટની મર્યાદા એ છે મિત્રો, કોલેટની મર્યાદા એ છે કે તેની ડાયામીટરની રેન્જ ઓછી છે, એટલે કે 1 થી 1.5 mm રેન્જવાળા મોટા માટે જે કોલેટ વપરાય છે તે 1.5 થી 2 mm ડાયામીટર માટે ચાલે નહીં. બરાબર, એની મર્યાદા છે. હવે કોલેટના કેટલાક પ્રકારો પણ અહીં આગળ આપેલા છે, એ આપણે હવે જોઈશું. તો અહીં ફિગરમાં આપણને દેખાય છે 6 પોઈન્ટ. સૌથી પહેલું જે છે WW કોલેટ અથવા તો મિલિંગ કોલેટ. આ કોમન પ્રકારનો કોલેટ છે. તેમાં ક્લેમ્પિંગ માટેના થ્રેડ એક્સટર્નલ હોય છે, તે ડ્રો બારના ઇન્ટરનલ થ્રેડમાં લાગી જાય છે. બરાબર, જે વસ્તુ આપણે સૌથી પહેલાં આગળ જોઈ ચૂકેલા છે આકૃતિ 6.3ની અંદર. એના પછી આવે છે ઇયર કોલેટ. ઇયર કોલેટની ફિગર આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. તો ત્યાં બંને છેડે સ્લોટ આપેલા હોય છે. હવે તમે ઉપરના ભાગે અને પાછળના ભાગે બી જોઈ શકો છો, બંને છેડે તમને સ્લોટ આપેલા છે. કોલેટમાં 6 સ્લોટ ફ્રન્ટમાં અને 6 સ્લોટ બેક સાઈડમાં આપેલા હોય છે મિત્રો. તેના કારણે ક્લેમ્પિંગમાં થયેલા બારની સમગ્ર લંબાઈ પર ક્લેમ્પિંગ ફોર્સ લાગે છે. તેની ગ્રીપ ખૂબ જ સારી રહે છે. તેમાં ડાયામીટર વેરિએશનની રેન્જ વધારે તમને મળે છે મિત્રો. તો કોલેટના પ્રકારો કે મિત્રો તો તમારે ખાસ યાદ રાખવાના છે. પહેલું તમારું WW કોલેટ્સ, અથવા તો એનું નામ છે મિલિંગ કોલેટ્સ. બીજું આવે તમારું ઇયર કોલેટ્સ. ત્રીજું છે તમારું ઓટોલોક કોલેટ્સ. બરાબર, તેનું બીજું નામ છે ક્લાડસન ચક તરીકે પણ ઓળખાય છે. તો ઓટોલોક કોલેટમાં ઇન્ટરનલ થ્રેડ આપેલા હોય છે. તેમાં એક્સટર્નલ થ્રેડવાળા શેંકને સ્ક્રૂ કરવામાં આવે છે અને તેની સાથે કોલેટ શેંકને ટાઈટ કરવામાં આવે છે મિત્રો. તેથી કટરના રોટેશનની લાગતા કટિંગ ફોર્સને કોલેટ ચકને એક્શન મળે છે અને તેનું નામ ઓટોલોક ચક છે. ચોથું છે R8 કોલેટ. આ મિલિંગ મશીનનું ઉત્પાદન કરતા બ્રિજ પોટ મશીન દ્વારા વિકસાવેલું પેન્ટેડ અને સ્પેશિયલ ચક છે. તેમાં કોલેટના ઇન્ટરનલ ડાયામીટર અને શેંકના એક્સટર્નલ ડાયામીટર વચ્ચે મેચિંગ થતા R8 ટેપર આપેલા છે. તેથી ઝડપથી ટૂલ શેંક ટેપર કોલેટના ટેપરમાં ટાઈટ થઈ જાય છે. તો એક્ઝામ માટે ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે કે કોલેટના પ્રકાર જણાવીને સમજાવો. બરાબર છે, તો કોલેટના પ્રકાર સમજાવો, તો કોલેટના પ્રકાર જણાવો. તમારા 4 પ્રકાર છે યાદ રાખવાના છે. મોસ્ટ એમપી ક્વેશ્ચન છે તમારો. હવે નેક્સ્ટ થિયરી છે તમારી મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટિક લેથ. તો સિંગલ સ્પિન્ડલમાં કેવું હોય છે મિત્રો, ફક્ત એક જ સ્પિન્ડલ હોય છે. જ્યારે મલ્ટી સ્પિન્ડલની અંદર કેવું હોય છે કે એક કરતાં વધારે સ્પિન્ડલ હોય છે. જે તમે આ ડાયાગ્રામમાં અથવા આકૃતિમાં જોઈ શકો છો. તો અહીંયા આગળ ટોટલ તમારા 1, 2, 3, 4, 5 અને 6 જેટલા સ્પિન્ડલ આપેલા છે. એટલે એક અંગાત તમે 6 રો મટીરિયલ જે છે એ ફીડ કરી શકો છો એની અંદર. એક અંગાત તમારા 6 રો મટીરિયલ તમારા 6 સ્પિન્ડલની અંદર તમે વર્ક કરાવી શકો છો. તો હવે આપણે જોઈશું મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટિક લેથ વિશે. આપણું સિંગલ સ્પિન્ડલ કમ્પ્લીટ થઈ છે. હવે સ્ટાર્ટ કરીશું મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટિક લેથ. તો મલ્ટી સ્પિન્ડલ બાર અને ચેકિંગ ઓટોમેટિકમાં એક વધુ સ્વતંત્ર રીતે રોટેશનલ થતા સ્પિન્ડલ આપવામાં આવે છે. દરેક સ્પિન્ડલ પર ઓટોમેટિક રીતે ઓપરેટ થતા કોલેટ ફિટ કરેલા છે. દરેકની અંદર કોલેટ પણ ઇન્ડિવિજ્યુઅલી હોય છે મિત્રો. તેમાં 12 સ્ટોપ ફીડ અને ક્લેમ્પ થાય છે. 3, 4, 6 અને 8 સ્પિન્ડલવાળા મલ્ટી સ્પિન્ડલ લેથની રચના ખૂબ જ કોમ્પ્લેક્સ હોય છે. તો મિત્રો આપણે કીધું કે 3, 4, 6 અને 8 એવું મલ્ટી સ્પિન્ડલ આપેલા છે. અહીં આકૃતિમાં આપણે જોઈ શકીએ તો 6 સ્પિન્ડલવાળું છે. આના કારણે રચના ખૂબ જ કોમ્પ્લેક્સ બને છે. સેન્ટ્રલ સ્પિન્ડલ ડ્રમ મારફતે દરેક સ્પિન્ડલને રોટેશનલ ગતિ મળે છે. હવે શું કીધું કે સેન્ટ્રલ સ્પિન્ડલ ડ્રમ હોય છે, એના મારફતે દરેક સ્પિન્ડલને રોટેશન ગતિ મળે છે તમારે.
આકૃતિ 6.13માં મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટનો અભ્યાસ કરવાથી જોઈ શકશે કે તેમાં 6 સ્પિન્ડલ છે. આપણે ઉપર આકૃતિ જોવામાં જે સ્વતંત્ર રીતે ફરી શકે છે અને તેના પર કોલેટ દ્વારા ક્લેમ્પ કરવા તો જોબનું મશીનિંગ થઈ શકે છે. મિત્રો, મલ્ટી સ્પિન્ડલ બાર ફીડ લેથમાં રો મટીરિયલ બારના સ્વરૂપમાં વાપરવાનું હોય છે, જ્યારે ઓટોમેટિક ચેકિંગ લેથમાં રો મટીરિયલ બ્લેન્ક મેગેઝીન ફીડ હોય છે. મલ્ટી સ્પિન્ડલ લેથ હોરિઝોન્ટલ અથવા વર્ટિકલ સ્પિન્ડલ એક્સિસ લેથ હોય છે. તમારું આ મલ્ટી સ્પિન્ડલ જે છે તેમાં હોરિઝોન્ટલ બી હોઈ શકે કાં તો વર્ટિકલ સ્પિન્ડલ પણ હોઈ શકે છે. મિત્રો, હવે એક આકૃતિ આપણને 6.14 આપેલી છે કે જેમાં મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટિક લેથની રચના જોવા મળે છે. તેમાં 6 સ્પિન્ડલની પોઝિશન આપેલી છે. તમે 6 સ્પિન્ડલની પોઝિશન જોઈ શકો છો અને ટૂલ પોસ્ટ માટે ક્રોસ સ્લાઇડ આપેલી હોય છે. બરાબર, ટૂલ પોસ્ટ માટે ક્રોસ સ્લાઇડ આપેલી હોય છે. કેરિયર ઇન્ડેક્શન દ્વારા સ્પિન્ડલ પોઝિશન રોટેટ થઈ શકે છે. જે સ્પિન્ડલ છે એની જે પોઝિશન તમારે સેટ કરવાની છે એ તમે કેરિયર ઇન્ડેક્શન દ્વારા કરી શકો છો. મિત્રો, અહીં તો મિત્રો તમે જોઈ શકશો કે પેરેલલ અને પ્રોગ્રેસિવ એક્શન તમને આપેલી છે મલ્ટી સ્પિન્ડલની અંદર. જે પહેલી તમે જોઈ શકો છો આ છે તમારી પેરેલલ અને આ બધું છે તમારી પ્રોગ્રેસિવ. તો મિત્રો, મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટ્સ લેથના મુખ્ય બે પ્રકાર છે, પેરેલલ એક્શન ઓટોમેટ અને બીજો છે પ્રોગ્રેસિવ એક્શન ઓટોમેટ્સ. તો આપણે જોઈ શકીએ છીએ બંનેની આકૃતિ તમે એક્ઝામ માટે દોરી શકો છો. તો પેરેલલમાં તમે જોશો કે તો 4 જે તમારા સ્પિન્ડલ છે કેવા છે પેરેલલ હોય છે અને જ્યારે પ્રોગ્રેસિવમાં કેવું હોય છે કે તમારા રાઉન્ડમાં ગોઠવાયેલા હોય છે. સૌથી પહેલાં આપણે જોઈશું પેરેલલ એક્શન ઓટોમેટ્સ. તો તેમાં સામાન્ય રીતે 4 સ્પિન્ડલ હોય છે. મિત્રો, તેના પર જોબને ક્લેમ્પ કરવામાં આવે છે. એકી સાથે દરેક સ્પિન્ડલ ઉપર માઉન્ટ કરેલા જોબનું એક જ પ્રકારનું ઓપરેશન થશે. એટલે કે 4 સ્પિન્ડલ છે એના પર તમે એક જ પ્રકારનું ઓપરેશન કરી શકો છો. મિત્રો, ધારો કે એક સાયકલમાં પહેલું ઓપરેશન ફેસિંગ છે તો દરેક વર્કપીસ પર એક સાથે ફેસિંગ થશે. દરેક ઓપરેટિંગ સાયકલમાં જેટલા સ્પિન્ડલ છે એમાં એટલા જોબ થશે. એનો અર્થ એવો થશે કે સિંગલ સ્પિન્ડલ ઓટોમેટ્સ કરતાં 4 સ્પિન્ડલ ઓટોમેટની ઉત્પાદન ક્ષમતા 4 ગણી છે. મિત્રો, દરેક સ્પિન્ડલ પર 2 ક્રોસ સ્લાઇડનો ઉપયોગ થાય છે. પહેલી સાઇડ ફોર્મિંગ અને અથવા ચેમ્ફરિંગ અને બીજી કટિંગ ઓફ માટેની હોય છે. મિત્રો, તો આ થયું તો પેરેલલ એક્શન. અને આ પ્રકારના મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટ પર ડ્રિલિંગ, ટર્નિંગ, બોરિંગ, થ્રેડિંગ, ફોર્મ, કટિંગ જે ઓપરેશનો તમારા થાય છે. મિત્રો, અને બીજી આવે છે તમારું પ્રોગ્રેસિવ એક્શન. તો પ્રોગ્રેસિવ એક્શન ઓટોમેટ્સમાં દરેક સ્પિન્ડલ પર અલગ અલગ અને પ્રોગ્રેસિવ ઓપરેશન થાય છે. તો પ્રોગ્રેસિવ એક્શન ઓટોમેટ પણ 4, 6 અને 8 સ્પિન્ડલવાળા હોય છે. સેન્ટ્રલ સ્પીડ ડ્રમ દ્વારા સ્પિન્ડલનું ઇન્ડેક્સિંગ થાય છે, એટલે સ્પિન્ડલ ગોઠવી શકો છો અને તેનું ઇન્ડેક્સિંગ એંગલ 2 ક્રમિક સ્પિન્ડલ વચ્ચે થતા એંગલ જેટલું હોય છે. તો આકૃતિ 6.15 પેરેલલ અને પ્રોગ્રેસિવ એક્શન બતાવેલી છે. મિત્રો, આ 6.15માં તમે જોઈ શકશો કે એક ઓપરેશન એ સ્ટાર્ટ થયેલા ત્યારે તેની અંદર એ ઓપરેશન થાય છે. જ્યારે પ્રોગ્રેસિવમાં કેવું હોય છે કે દરેક પર તમે ઇન્ડિવિજ્યુઅલી ઓપરેશન કરી શકો છો. મિત્રો, આ છે મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટિકનો સ્પિન્ડલ ડ્રાઈવ. હવે મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટ છે એમાં સ્પિન્ડલ ડ્રાઈવ કેવી રીતે થાય છે તો તમે જોઈ શકો છો કે આ તમે મોટર છે એના દ્વારા બેલ્ટ દ્વારા તમારા પુલી પર પાવર ટ્રાન્સમિટ કરવામાં આવે છે. એ પુલી પર આગળ બીજી પુલી મારફતે સેકન્ડ શાફ્ટ ઉપર બીજા ગિયર દ્વારા અટેચ કરવામાં આવેલું છે અને ત્યાંથી તમારા મેઇન શાફ્ટ જે સેન્ટ્રલ શાફ્ટ છે એના પર મોશન ટ્રાન્સમિટ કરવામાં આવે છે. અને એ સેન્ટ્રલ શાફ્ટ તમારો સ્પિન્ડલ કેરિયર આપેલો હોય છે કે જ્યાં આગળ આખું કેરિયર પર મોશન ટ્રાન્સમિટ થાય છે. તો આ છે તેની સ્પિન્ડલ ડ્રાઈવ. તો મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટ્સમાં સ્પિન્ડલ ડ્રાઈવ માટે ઇલેક્ટ્રિક મોટર આપેલી છે. મોટર પુલી પરથી બેલ્ટ ડ્રાઈવ મારફતે પાવર સપ્લાય થાય છે અને જુદા જુદા ગિયર દ્વારા મિકેનિકલ ડ્રાઈવ સેન્ટ્રલ શાફ્ટને પાવર આપવામાં આવે છે. તે શાફ્ટ સાથે જોડાયેલ ગિયરથી જોડાયેલા સ્પિન્ડલને ડ્રાઈવ તમે આપી શકો છો. અલગ અલગ ગિયર ડ્રાઈવ આપેલી છે એના માટે તમે સ્પિન્ડલને સ્પીડ આપી શકો છો. મિત્રો, તો મલ્ટી સ્પિન્ડલ ઓટોમેટ્સના ફાયદા અને ગેરફાયદા આપે છે આપણને. તો સૌથી પહેલાં આપણે જોઈશું ફાયદા.
તો મલ્ટી સ્પિન્ડલ ઓટોમેશનનો ફાયદો એ છે કે ઘણા બધા વર્કપીસનું મશીન થઈ શકે છે, પ્રોડક્ટિવિટી વધારે મળે છે, વત્તા દરેક ઓપરેટિંગ સાયકલ દરમિયાન જેટલા સ્પિન્ડલ છે એટલા વર્કપીસનું ઉત્પાદન થાય છે, ફ્લોર સ્પેસનો કરકસર ઉત્પન્ન થાય છે, અને કેમ ઓપરેટેડ લેથમાં થતી હલનચલન સરળ બને છે. ગેરફાયદો એ છે મિત્રો કે જો મશીન બંધ રહે તો ડાઉન ટાઈમ પ્રોડક્શન લોસ વધારે થાય છે તમારું, કારણ કે મશીનનો એક પાર્ટ બગડે તો ઘણું બધું પ્રોડક્શન તમારું અટકી જાય છે. મશીનનું સેટઅપ તમારું કંટાળાજનક, મુશ્કેલ અને ઘણો સમય લે છે. અને ત્રીજું છે મશીન સેટઅપ માટે અનુભવી સ્ટાફની જરૂર પડે છે મિત્રો. તો આ મલ્ટી સ્પિન્ડલ આપણું અહીંયા કમ્પ્લીટ થાય છે મિત્રો. નેક્સ્ટ આપણે પછીના લેક્ચરમાં જોઈશું.